નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ઉમિયા ફૂડ ચેનલ ઉપર। આજે આપણે સોજીના ઢોકળા બનાવવા જઈ રહ્યા છીએ। સોજીના ઢોકળા બનાવવા માટે મેં અહીં પોણો બાઉલ સોજી લીધી છે। જે ઝીણો રવો આવે છે એ નથી લીધો, સોજી જ લીધી છે। અને એક વાસણમાં આપણે લઈ લઈશું। હવે આપણે અંદર દહીં એડ કરીશું। નોર્મલ દહીં જ લેવાનું છે, લગભગ આપણે અડધા બાઉલ જેટલું દહીં લઈશું। દહીં એડ કર્યા બાદ હવે મેં અહીં 2 લીલા મરચાં અને એક નાનો ટુકડો આદુનો લીધો હતો અને એને આપણે આ રીતે અધકચરામાં વાટી દીધા હતા। તમે અંદર લસણ પણ યુઝ કરી શકો છો। મીઠું એડ કરી દઈશું સ્વાદ અનુસાર। થોડી હિંગ એડ કરીશું। હિંગ બિલકુલ ઓપ્શનલ છે। મિક્સ કરીશું પહેલાં તો। સીધું આપણે પાણી એડ નહીં કરીએ, પહેલાં તો દહીંને આ રીતે પહેલાં મિક્સ કરી દઈશું। હવે થોડું પાણી આપણે એડ કરીશું। હજુ આપણું મિશ્રણ ડ્રાય જ છે, બીજું પાણી એડ કરીશું। આમ તો ઇન્સ્ટન્ટ રેસીપી છે, પરંતુ જો એને અડધો કલાક રેસ્ટ આપવામાં આવે તો વાનગી એકદમ સ્વાદિષ્ટ બને છે। હજુ થોડું પાણી એડ કરીશું। 10 મિનિટ સુધી આપણે આને રહેવા દઈશું। 10 મિનિટ થઈ ગઈ છે અને આ રીતે આપણે ખીરાની કન્સિસ્ટન્સી રાખીશું। એ રીતે જ આપણે પાણી એડ કરતા જઈશું, તમે જોઈ શકો છો। હવે આપણે અંદર કુકિંગ સોડા એડ કરીશું। જે ખાવાનો સોડા આવે છે એ અંદર એડ કરીશું। 1/4 ચમચી જેટલો જ આપણે સોડા એડ કરીશું અને અડધો ટેબલ સ્પૂન આપણે ઓઇલ એડ કરીશું। ઓઇલ એડ કરી અને બરાબર આપણે એક જ ડાયરેક્શનમાં એને ફીણી લઈશું, જેથી અંદર હવા ભરાય અને આપણા ઢોકળા એકદમ સ્પોન્જી બની જાય। ઘણા લોકો ઈનો પણ એડ કરતા હોય છે, અને જો તમે આને રેસ્ટ વધારે આપો તો ઈનો કે સોડા નાખવાની પણ જરૂર રહેતી નથી। એક પ્લેટ લઈશું અને એક પ્લેટમાં આપણે આ ખીરું એડ કરી દઈશું અને આ રીતે આપણે પ્લેટમાં હાથેથી જ સ્પ્રેડ કરી દઈશું। હવે આની ઉપર આપણે રેડ મરચું સ્પ્રિંકલ કરી દઈશું। આ રીતે એક કડાઈ મૂકીશું અને અંદર આપણે કાંઠીલો મૂકી દઈશું અને એની અંદર આપણે આ પ્લેટ આપણે એડ કરી દઈશું અને એની ઉપર આપણે ઢાંકણું બંધ કરી અને એને આપણે 10 મિનિટ સુધી સરસ ચડવા દઈશું। એકદમ સ્લો ટુ મીડિયમ ગેસ જ રાખીશું। 10 મિનિટ પછી આપણે ખોલીને ચેક કરી લઈશું। ચપ્પુ લઈશું, એક ક્લીન ચપ્પુ લેવાનું છે અને અંદર એડ કરીશું। તમે જોઈ શકો છો એકદમ ક્લીન ચપ્પુ આવે છે, એનો મતલબ કે આપણા ઢોકળા સરસ ચડી ગયા છે। હવે એને બહાર કાઢી લઈશું અને થોડા ઠંડા થવા દઈશું। પણ એટલું ધ્યાન રાખજો કે આનો વઘાર કર્યા પહેલાં જ આપણે આને સરસ પીસ પાડી દઈશું, જેથી વઘાર આ જે એના પીસ પાડીએ છીએ એની જે આ લાઇનિંગમાંથી પણ અંદર સરસ ઉતરી જાય। એકદમ સરસ સ્મેલ આવી રહી છે। તમે જોઈ શકો છો આખા ઉખડી જાય છે અને કેટલા સ્પોન્જી બન્યા છે એ પણ દેખાય છે। મેં અહીં 1 ટેબલ સ્પૂન તેલ લીધું છે। હવે આપણે તેલને ગરમ કરવા માટે મૂકી દઈશું અને મીઠા લીમડાના પાન લઈશું। મીઠા લીમડાના પાનને આપણે કટકા કરી દઈશું। આ ઢોકળામાં એનો રાઈથી વઘાર થતો નથી। આ ઢોકળામાં ખાલી આપણે જીરું અને હિંગથી જ વઘાર કરીશું। અડધી ટીસ્પૂન જીરું એડ કરી દઈશું। 1/4 ચમચી અંદર હિંગ એડ કરી દઈશું। હિંગ એડ કરી મીઠા લીમડાના પાન એડ કરી દઈશું અને મેં અહીં 1 ટીસ્પૂન જેટલા તલ લીધા છે
અને ગેસની ફ્લેમ આપણે ઓફ કરી દઈશું, જેથી જે આ વાસણ ગરમ હશે એમાં સરસ એકદમ બધું જ સરસ ચડી જશે. હવે આ ઢોકળા પર આપણે ધીમે ધીમે વઘાર એડ કરીશું. એકદમ છૂટો છૂટો જ આપણે સ્પ્રેડ કરીશું. આ રીતે એકદમ સરસ વઘાર બધી જ બાજુ સ્પ્રેડ કરી દેવાનો. કોથમીર અંદર ઉપર સ્પ્રિંકલ કરી દઈશું. તૈયાર છે મિત્રો સરસ મજાના આપણા સોજીના ઢોકળા, અને એકદમ સ્પોન્જી પણ બન્યા છે. તમે જોઈ શકો છો એકદમ સ્પોન્જી પણ બન્યા છે, અને ઇન્સ્ટન્ટ ઢોકળા હોવા છતાં પણ એકદમ પોચા છે. જો તમને મારી આ સોજીના ઢોકળાની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.